શ્યામ સ્નેહી ઘેર આવ્યા. ઘર કોને કહેવાય? ચાર દિવાલ હોય અને ઉપર છત હોય એ તો મકાન કહેવાય. પણ એ જ મકાનમાં એક એવો પરિવાર કે જે સંપ સુહદ ભાવ અને એકતાથી રહેતો હોય, એ સૌની એક રુચિ હોય, તો એ મકાનને ઘર કહેવાય. અને એ જ ઘરમાં નિત્ય પૂજાપાઠ થતા હોય, થાળ અને આરતી થતી હોય, સત્સંગ અને કથા વાર્તા થતા હોય, તો એ જ ઘર એ મંદિર બની જતું હોય છે. આજે મુકેશભાઈનું પણ ઘર એ મંદિર સમાન જ છે. તેમના પણ પરિવારના દરેક સભ્યોની સેવા, ભક્તિ અને સમર્પણ એ સૌ કોઈને પ્રેરણા આપતું રહે છે. આજે આપણને સૌને ખબર છે કે ઘર કદાચ આલીશાન હોય, પણ એ ઘરમાં જો રાત્રે ઊંઘ ન આવે તો એ ઘરનો કોઈ મતલબ રહેતો નથી. આજે કરોડો રૂપિયાની સંપત્તિ હોય પણ મન સતત હતાશા અને તણાવમાં રહેતું હોય તો પણ એ સંપત્તિ અને કરોડો રૂપિયાનો આપણને આનંદ રહેતો નથી. એ સાચો આનંદ એ ક્યાં છે? તો એ સાચો આનંદ ભગવાનના ચરણોમાં છે. પણ આપણું ચંચળ મન એ કળી શકતું નથી અને આપણે એ ક્ષણિક સુખ, એ ભૌતિક સુખ મેળવવા માટે સવારથી સાંજ સુધી, જન્મીએ ત્યારથી લઈ અને જીવનના છેલ્લા શ્વાસ સુધી દોડ્યા જ કરીએ છીએ. પણ ભગવાને આપણને જન્મ આપ્યો છે એ કંઈક એનો મર્મ છે. અને એટલા માટે જ ભગવાને કાર્ય કરાવવા માટે આપણને સતત અનુસંધાન આપતા રહે છે. પણ આપણને વારે વારે એવો વિચાર આવે કે હે હરિ, તું મારું ગાડું ક્યાં લઈ જાય હું ક્યાંય ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું. કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. ધર્મ કરમના જોડ્યા પણ દિયા, ધર્મ કરમના જોડ્યા પણ દિયા, ધીરજની લગામ તાણો કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું. સુખ ને દુઃખના પૈડા ઉપર ગાડું હાલ્યું જાય. સુખ ને દુઃખના પૈડા ઉપર ગાડું હાલ્યું જાય. કદી ઉગે આશાનો સૂરજ, કદી અંધારું થાય. હે મારી
ખબર નથી કઈ મારી મુજને, ખબર નથી કઈ ક્યાં મારું ઠેકાણું, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. ક્યાંથી આવું ક્યાં જવાનું, ક્યાં મારે રહેવાનું. ક્યાંથી આવું ક્યાં જવાનું, ક્યાં મારે રહેવાનું. અગમ નિગમનો ખેલ ગોચરે, મનમાં મૂંઝાવાનો. હે હરતું ફરતું શરીર તો છે, હરતું ફરતું શરીર તો છે, પિંજરે પુરાણું, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. હે હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું.